પાટણના પૂર્વ કલેક્ટર કે રાજેશ પર સીબીઆઈનો ગાળિયો. પૂર્વ કલેક્ટર કે રાજેશ સામે તપાસનો રેલો રાજકોટ પહોંચ્યો. સીબીઆઈની એક ટીમના રાજકોટમાં ધામા. રાજકોટમાં ફરજ બજાવતા ડેપ્યુટી કલેક્ટરનું નિવેદન નોંધાયું. કે રાજેશે મંજૂર કરેલા એક વ્યવહાર અંતર્ગત નિવેદન લેવામાં આવ્યું. સરકારી જમીન રાજકોટના બિલ્ડરને પધરાવી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે લાઈવ જોડાયેલા છે. ધર્મેશ, સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર કે રાજેશ પર સીબીઆઈનો ગાળિયો. ઘણા બધા કેસો અંતર્ગત તેમની સામે કાર્યવાહી થઈ શકે છે. પૂર્વ કલેક્ટર કે રાજેશ સામે તપાસનો રેલો હવે રાજકોટ સુધી પહોંચ્યો છે. સોનલ, ચોક્કસથી જ વીટીવી અગાઉ પણ એક સંકેત આપ્યો હતો કે કે રાજેશ સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર છે અને કેટલાક જે પરવાનાવાળા જે હથિયારવાળી જે વાત છે એ લાયસન્સમાં તો ભ્રષ્ટાચાર થયો હતો પણ કેટલીક સરકારી જમીનો બારોબાર પધરાવી દીધી. એમાં બે જમીનોના જે વ્યવહાર છે એ શંકાસ્પદ છે. સીબીઆઈની એક ટીમ રાજકોટમાં ગુપ્ત સ્થળે આવી ગઈ અને ડેપ્યુટી કલેક્ટરનું એક નિવેદન નોંધ્યું હોવાના અત્યારે સમાચાર મળી રહ્યા છે. જે બે વ્યવહાર થયા હતા એમાં રાજકોટના એક બિલ્ડરની ભૂમિકા પણ છે, એમની પણ તપાસ થશે. પણ સીબીઆઈની ટીમે ઓચિંતા રાજકોટ આવી અને રાજકોટમાં તપાસનો દોર સંભાળ્યો છે. જે વ્યવહાર થયા હતા ત્યારે સુરેન્દ્રનગરના કલેક્ટર તરીકે કે રાજેશ હતા, ત્યારે જે અત્યારના ડેપ્યુટી કલેક્ટર જે અત્યારે રાજકોટમાં છે એમને આ ફાઇલ પાસ કરવાનું કહેવામાં આવ્યું હતું. જેથી આ સીબીઆઈએ આ સકંજો મજબૂત કર્યો છે, તપાસનો દોર આગળ વધાર્યો છે. પણ ખૂબ જ ગુપ્ત રીતે કહી શકાય તે રીતે ડેપ્યુટી કલેક્ટરનું નિવેદન નોંધ્યું છે. અને હવે બિલ્ડરની ભૂમિકા શું છે એમાં બોગસ દસ્તાવેજ છે કે શું એ સરકારી બે જમીન એવી છે કે જે બામણબોર અને હીરાસર વચ્ચે જે એરપોર્ટ જે થઈ રહ્યું છે ત્યાં વચ્ચેની જમીન છે. અને ત્યારે જે સુરેન્દ્રનગરના કલેક્ટર હતા ત્યારે કે રાજેશ દ્વારા જે ખેલ ખેલાયો છે એવો આક્ષેપ થઈ રહ્યો છે. એની તપાસ માટે સીબીઆઈની ટીમ રાજકોટ આવી હતી. રાજકોટમાં તપાસનો રેલો આવ્યો છે. વીટીવી અગાઉ પણ સંકેત કર્યો હતો કે કે રાજેશના સીબીઆઈમાં જે પ્રકરણ ખુલશે એમાં રાજકોટ હશે જ. અને રાજકોટના આ પ્રકરણમાં જો અત્યારે ડેપ્યુટી કલેક્ટરનું નિવેદન નોંધાયું છે એમાં મજબૂત જે દસ્તાવેજી છે એ વિગતો ભેગી કરી રહી છે સીબીઆઈ અને ખૂબ જ ગુપ્ત સ્થળે તપાસ થઈ રહી છે. જી જી, આભાર તમામ જાણકારી માટે.